કે આ ભૂપેન્દ્રભાઈ પટેલની અંદર બદલાવ શું કામ આવ્યો, એ એકદમ અચાનક કડક કેમ બનવા માંડ્યા? નમસ્કાર, ખબર છે ડોટ કોમ પરથી રાજેશ શાહ. દર્શક મિત્રો, ગુજરાત વિધાનસભા 2022ની ચૂંટણીના એક વર્ષ પહેલાં ભાજપે વિજય રૂપાણી સરકારને હટાવીને ભૂપેન્દ્રભાઈ પટેલને ઇન્ચાર્જ મુખ્યમંત્રી તરીકેની જવાબદારી સોંપેલી. તે વખતે આમ આદમી પાર્ટી એવો આરોપ લગાવતી હતી કે ભલે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે નામ ભૂપેન્દ્રભાઈ પટેલનું છે, પરંતુ સરકાર તો સી આર પાટીલ ઘરે બેસીને ચલાવે છે. પણ ગુજરાત વિધાનસભા 2022ની ચૂંટણીમાં ભાજપની ઐતિહાસિક જીત પછી ફરીથી ગુજરાતના મુખ્યમંત્રી તરીકે જ્યારે ભૂપેન્દ્રભાઈ પટેલની પસંદગી કરવામાં આવી છે, ત્યારે હવે ભૂપેન્દ્ર પટેલ બદલાયા હોય એવું દેખાઈ રહ્યું છે. એમણે એક જ મહિનામાં ગુજરાત વિધાનસભાની ચૂંટણી પતી અને એક મહિનો થયો, એક મહિનામાં એમણે એવા એવા નિર્ણયો લીધા છે કે જેને લોકો આવકારે છે, જેની નોંધ લેવામાં આવે છે. હવે આપણે એમ વિચારીએ કે આ ભૂપેન્દ્રભાઈ પટેલની અંદર બદલાવ શું કામ આવ્યો, એ એકદમ અચાનક કડક કેમ બનવા માંડ્યા? અત્યારે કોઈ એવો આક્ષેપ નથી કરી રહ્યું કે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર સી આર પાટીલ ઘરે બેસીને ચલાવે છે. લોકો એમ જ કહે છે કે ભૂપેન્દ્રભાઈ પટેલનું મુખ્યમંત્રી કાર્યાલય અત્યારે પાવરફુલ બની ગયું છે. તો જાણકારોનું કહેવું એમ છે કે આમ કરવા પાછળનું કારણ એવું છે કે ગુજરાત વિધાનસભા 2022ની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ જે રીતના પરફોર્મન્સ બતાવ્યું, 2017માં આમ આદમી પાર્ટીની એક પણ સીટ નહોતી અને આ વખતે ભલે ઓછી સીટ મળી, પણ આમ આદમી પાર્ટીએ 5 સીટ પર જીત મેળવી અને લગભગ 32 સીટો એવી હતી કે જેમાં આમ આદમી પાર્ટી બીજા નંબર પર હતી અને ગુજરાતની અંદર 13% વોટ શેર આમ આદમી પાર્ટીએ મેળવી લીધો હતો. આ એકચ્યુઅલી કોઈ નાની સૂની વાત નથી. એટલે ભાજપે આ વાતની નોંધ લીધી છે કે આમ આદમી પાર્ટી, ભલે એ લોકો એમ કહેતા હતા કે ગુજરાતમાં ત્રીજો મોરચો તરીકે આમ આદમી પાર્ટી નથી, પરંતુ આમ આદમી પાર્ટીના કન્વીનર અને દિલ્હીના મુખ્યમંત્રી ગુજરાત વિધાનસભાની ચૂંટણી વખતે આવીને અહીં જે વાતો કરતા હતા, જે જાહેરાતો કરતા હતા અને જેને કારણે ભાજપને ચૂંટણી જીતવામાં મુશ્કેલી લાગી રહી હતી, એ બધા મુદ્દાઓ પર જ અત્યારે ભાજપ કામ કરી રહ્યું છે. આમ આદમી પાર્ટીના કન્વીનર કેજરીવાલે ગુજરાતમાં આવીને ખેડૂતો સાથે સંવાદ કર્યો હતો અને એ પછી એમણે એવું કીધેલું કે જે જમીનનો જૂનો સર્વે છે એ રદ કરીને નવો સર્વે કરવામાં આવશે જો આમ આદમી પાર્ટી ગુજરાતમાં સરકાર બનાવશે તો. એટલે હવે ભાજપે આ જ વાત પકડી લીધી છે અને કેજરીવાલે જે કીધું હતું એ પ્રમાણે જમીનનો જૂનો સર્વે રદ કરીને ફરી નવો સર્વે કરવાની ભાજપ સરકારે જાહેરાત કરી દીધી છે. આ બધું કરવા પાછળનું કારણ એ બી છે કે 2024માં લોકસભાની ચૂંટણી આવી રહી છે અને 2014ની લોકસભાની ચૂંટણી, 2019ની લોકસભાની ચૂંટણી, એમાં ગુજરાતનો ઇતિહાસ એવો છે કે ગુજરાતે 100એ 100% યોગદાન આપ્યું છે અને 2024ની લોકસભાની ચૂંટણીમાં એક પણ સીટ ઓછી થાય એવું ભાજપને પોસાય નહીં. હવે કેજરીવાલે ગુજરાતમાં આવીને જે વાત કરી અને 13% જેટલો વોટ શેર મેળવ્યો, એટલે ભાજપને એટલી વાતની તો ખબર પડી ગઈ કે અરવિંદ કેજરીવાલની વાત લોકો માને છે. હવે 2024ની લોકસભાની ચૂંટણી પહેલાં જો આમ આદમી પાર્ટીને ખતમ કરવી હોય તો એમણે જે કામ સૂચવેલા છે એ જ કરવા પડે એવું જાણકારોનું કહેવું છે. એક પત્રકારે એવું કીધું કે તમને માથાનો દુખાવો થતો હોય તો તમારે માથાનો જ ઈલાજ કરાવવો પડે અને ભાજપ સરકાર આ જ કામ કરી રહી છે. તમે જુઓ કે એક મહિનાની અંદર ભૂપેન્દ્ર પટેલ સરકારે પહેલાં તો આ જમીનના નવે સર્વે કરવાની જાહેરાત કરી, બીજું પબ્લિક સાથે સીધો સંવાદ કરવા માટે મુખ્યમંત્રીનો સીધો વોટ્સઅપ નંબર જાહેર કરવામાં આવ્યો, ત્રીજું પગલું એ લેવાયું કે સોમ અને મંગળવારે ગુજરાતના મુખ્યમંત્રીને મળવું હોય તો કોઈ પણ એપોઇન્ટમેન્ટ લેવાની જરૂર નથી, તમે એમને
सीधा ज एमना मुख्यमंत्री कार्यालय पर मळी शको छो। बीजी एक बात ए पण जाणवा मळी छे के हवे ज्यारे गुजरातनुं बजेट आवशे त्यारे सरकार जे मफतनी योजनाओ छे एने बंद करीने शिक्षण अने आरोग्यना जे क्षेत्र पर जरूर छे त्यां वधारे फोकस करशे। कारण के केजरीवाल पण જ્યારે ગુજરાત વિધાનસભાની ચૂંટણી વખતે અહીંયા પ્રચાર કરતા હતા અને જાહેર મંચ પરથી બોલતા હતા ત્યારે એમણે શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે ગુજરાત ઉપર ખાસ્સા એવા પ્રહારો કરેલા, એટલે આ વખતના બજેટની અંદર જે મફતની યોજનાઓ છે એને બંધ કરીને શિક્ષણ અને આરોગ્ય ઉપર ધ્યાન આપવામાં આવે એવું લાગે છે। જાણકારો એવું કહે છે કે ભૂપેન્દ્ર પટેલની કામગીરીમાં ખાસ્સો બદલાવ આવ્યો છે અને આગળ જતા એવા કડક કડક નિર્ણયો પણ જાહેર થાય તો તમને નવાઈ નહીં લાગશે। તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું। થેન્ક યુ વેરી મચ।